नमस्कार मित्रों, स्वागत है आप सर्वनु तमारी पोतानी यूट्यूब चैनल में। आज आप धोरण सातना गुजराती विषय की नवी स्व अध्ययन पोथी आई है, लर्निंग लॉस ब्रिज कोर्स, जेमा अपने पाठ नंबर 15 आव भाणा आव जेनु संपूर्ण सॉल्यूशन आप आ वीडियो अंदर जोशू। अपने आ चेनल पर धोरण सातना तमाम विषयना वीडियो सॉल्यूशन लिंक तमने नीचे डिस्क्रिप्शन बॉक्स की अंदर आपेल छे। जो विद्यार्थी मित्रों तमे अमारा व्हाट्सअप ग्रुपनी अंदर जोड़ावा इच्छता हो तो अमारा व्हाट्सअप ग्रुपनी लिंक पण तमने नीचे डिस्क्रिप्शन बॉक्सनी अंदर आपेल छे, जेनी मददथी तमे अमारा व्हाट्सअप ग्रुपनी अंदर जोड़ाई शकशो अने जेमां तमने तमाम विषयना सॉल्यूशन पण मळी रहेशे। तो चलो आपणे जोईए स्व अध्ययन पोथीनुं सॉल्यूशन। अहीं तमने प्रश्न नंबर 1 आपेलो छे कि नीचेना विधानों कोण बोले छे अने कोने कहे छे ते लखो। नंबर 1, पप्पा मारे बूट लेवा छे, तो आ वाक्य अफजल तेना पप्पा शाहबुद्दीन राठौड़ ने कहे छे। नंबर 2, लई लेजे बूट मोजा अने वधे ते राखजे, तो आ वाक्य शाहबुद्दीन राठौड़ तेना पुत्र अफजल ने कहे छे। नंबर 3, दुदा मामा ने त्यां जई परमाणु नाखी आवजे, तो आ वाक्य लेखकना बापूजी लेखक ने कहे छे। त्यार पछी नंबर 4, हूँ बूट क्यारे लई जाओ, तो आ वाक्य लेखक दुदा मामा ने कहे छे। नंबर 5, अत्यारे परशुराम पोल्ट्री में नौकरी करे छे, तो आ वाक्य लेखक दुदा मामा ने कहे छे। त्यार पछी प्रश्न नंबर 2, नीचेना शब्दोमांथी कोई पण बे शब्दों उपयोग करी अने एक वाक्य बनाओ। नंबर 1, कथिर अने धक्का, तो वाक्य बनशे कि जेना कर्म में कथिर लख्यू होय ते धक्का थया ज करे। त्यार पछी नंबर 2, मांगणी अनहद, तो वाक्य बनशे के बाळकनी पतंग लेवानी अनहद मांगणी थी माता कंटाळी गई। नंबर 3, अधीरो धुआ पुआ, वाक्य बनशे ते फिल्म जोवा अधीरो हतो त्यां ज लाइट जता धुआ पुआ थई गयो। नंबर 4, मेहमान मोबाइल, तो वाक्य बनशे के मेहमान आवे त्यारे मोबाइल में ध्यान राखवू ए असभ्य वर्तन कहेवाय। नंबर 5, संगीत श्रोता, वाक्य बनशे श्रोताओ संगीतनी मजा माणी रह्या हता। त्यार पछी प्रश्न नंबर 3, के तमे कपड़ा सीवड़ावा दरजीने त्या आव्या होय अने समयसर कपड़ा ना मळे तो तमारो अने दरजी वच्चे केवो संवाद थशे ते लखो। जोईए, तो हूँ कहूँ के तमे मारो शर्ट हजी केम सीव्यो नथी। दर्जी कहे काले लाइट न हती एटले पछी ज न सीवी शक्यो। हूँ तो आजे बनावी नहीं आपो। दर्जी कहे छे ना आजे तो बीजा घणा काम छे, आजे मेळ नहीं पड़े। हूँ तो हवे क्यारे आपशो, आजनो वायदो हतो ने। दर्जी कहे छे हाँ साची वात, પણ બે દિવસ પછી તપાસ કરજો સીવી દઈશ હું। બે દિવસ પછી ચોક્કસ સીવી આપજો, મારે બહારગામ જવાનું છે નહીં તો પાછો લઈ જઈશ। દરજી કહે છે બે દિવસ પછી ચોક્કસ આપી દઈશ। ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો। નંબર 1, આપણને કોણ કોણ ઉપયોગી થાય કેવી રીતે, તો આપણને દરજી કપડાં સીવી આપે, મોચી બૂટ ચપ્પલ સીવી આપે, કુંભાર માટલા ઘડી આપે, સુથાર લાકડાની વસ્તુ બનાવી આપે, લુહાર લોખંડના ઓજાર અને સાધનો બનાવી આપે, કડીઓ મકાન ચણી આપે, આમ આ બધા વ્યવસાયકારો આપણને ઉપયોગી થાય છે। ત્યાર પછી નંબર 2, તમે જે શર્ટ પહેર્યો તે શર્ટ તમારી પાસે કેવી રીતે આવ્યો હશે તે લખો। તો જવાબ છે સર્વપ્રથમ ખેડૂત ખેતરમાં કપાસ ઉગાડે છે, આ કપાસને કાંતી તેમાંથી યાન બનાવવામાં આવે છે, યાનનું વણાટકામ કરી કાપડ બનાવવામાં આવે છે, આ કાપડમાંથી શર્ટ બનાવવામાં આવે છે અને આ શર્ટ આપણે દુકાનેથી ખરીદીએ છીએ। ત્યાર પછી નંબર 3, કે તમારે ક્યારે કોઈ વસ્તુ લેવા ધક્કા ખાવા પડ્યા છે કેમ, તો જવાબ આવશે હા, એક વખત ઇસ્ત્રી રિપેર કરાવવા મેં એક ઇલેક્ટ્રિશિયનને આપી હતી, પરંતુ તે રિપેર કરવામાં તેમણે એક મહિનો કર્યો અને મને ઘણા ધક્કા ખવડાવ્યા હતા। ત્યાર પછી પ્રશ્ન નંબર 5,
आव भाणा आव એકમમાંથી તમને ગમતા કોઈ પણ છ શબ્દ લખીને તે શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જોઈએ તો તેને શબ્દકોશના ક્રમમાં આપણે આ રીતના ગોઠવીશું. સૌ પ્રથમ આવશે અસ્તિત્વ, ચિત્રો, બૂટ, રિપેર, સ્કૂલ અને શુક્લ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. નંબર એક, તમને ક્યારે ક્યારે કોઈની ઉપર ખીજ ચડે? તો જવાબ આવશે મને જ્યારે મમ્મી ટીવી જોવાની ના પાડે ત્યારે, પપ્પા બહાર ગામ લઈ જવાની ના પાડે ત્યારે, અને શિક્ષક રમવા જવાની ના પાડે ત્યારે ખીજ ચડે. નંબર બે, તમને તમારી વસ્તુ સમય મર્યાદામાં ના મળે તો તમને કેવો વિચાર આવે? તો જ્યારે સમય મર્યાદામાં વસ્તુ ન મળે તો આ વસ્તુ મળશે કે નહીં, વસ્તુ ક્યારે મળશે, જો વસ્તુ નહીં મળે તો હું શું કરીશ, વગેરે વિચારો આવે છે. ત્યાર પછી નંબર ત્રણ, તમારે જાતે ખરીદી કરવાની હોય તો તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? તો વસ્તુની કિંમત વસ્તુ પ્રમાણે વ્યાજબી હોય, વસ્તુ વાસી ન થયેલી હોય, વસ્તુ ઉત્તમ ગુણવત્તાવાળી હોય, વસ્તુની અંતિમ તારીખ જોવી, બિલ લેવાનો આગ્રહ રાખીશ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, કે નીચેના વાક્યોમાંથી દર્શક વિશેષણ શોધીને લખો. નંબર એક, એ બજારમાં મેં બૂટ માટે જે ધક્કા ખાધા છે જીવનમાં તે યાતના સહી છે. તો તેમાં દર્શક વિશેષણ એ. નંબર બે, બાપુજીની પરવાનગીથી એ જોડા મેં સોમાને આપ્યા. તો તેમાં દર્શક વિશેષણ છે એ. ત્યાર પછી નંબર ત્રણ, પેલા વિદ્યાર્થીને બોલાવો. તેમાં દર્શક વિશેષણ પેલા. નંબર ચાર, આ પુસ્તક વાંચવા જેવું છે હો. તો તેમાં દર્શક વિશેષણ આ. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. હવે આપણે ફરી મળીશું પાઠ નંબર 16ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.